વિધેયોની ચર્ચાઓ કરી લીધી। ત્યાર પછીનો પોઈન્ટ છે આસન્ન મૂલ્યો। કોઈ આસન્ન મૂલ્ય મતલબ કોઈ પણની નજીકની કિંમત। માની લો કે અહીંયા આપણે એક લીધું છે વર્ગમૂળમાં 25.2। હવે 25.2 નું વર્ગમૂળ આપણે ડાયરેક્ટ કાઢી નહીં શકીએ, માનો કે કેલ્ક્યુલેટરમાં કાઢશું તો પણ આનું આપણને શાંત સંખ્યામાં વર્ગમૂળ નહીં મળે, અને પોઈન્ટ પછીના અંક અનંત સુધી જશે। તો આપણે આનું આસન્ન મૂલ્ય મેળવવું હોય અને એ પણ વિકલનની મદદથી, તો કઈ રીતે મેળવી શકીએ એની વાત આપણે કરીએ। એના માટે આપણે પહેલા થોડી ગ્રાફની સમજૂતી મેળવીએ। માની લ્યો કે આ કોઈ વક્ર છે, એ y બરાબર f of x માટેનો વક્ર દોરેલો છે। હવે આમાં કોઈ પણ એક બિંદુ પસંદ કરીએ। માની લ્યો કે અહીં કોઈ બિંદુ છે, એ બિંદુના યામ જો x યામ હું x જ રાખું તો y યામ શું થાય? f of x થશે। અહીંયા જે x યામ હોય, y યામ માટે આપણે y મેળવવો હોય તો x ની જગ્યાએની કિંમત મૂકવાની હોય। હવે આપણે આ x ની એકદમ નજીકનું બિંદુ લઈએ। કેટલું વધારે લઈએ? માની લો કે અહીંયા x હતો તો એની બાજુમાં જ આપણે એવું બિંદુ પસંદ કરીએ જેમાં થોડોક જ આપણે ફેરફાર કર્યો હોય। થોડોક ફેરફાર મતલબ ડેલ્ટા x જેટલો ફેરફાર। જો 0 ની નજીકનો કોઈ પણ ફેરફાર કરીએ બહુ નહિવત હોય એવો, એના માટે આપણે વાપરીએ છીએ ડેલ્ટા x। તો જો આપણે x ની કિંમતમાં ડેલ્ટા x જેટલો ફેરફાર કરશું તો y ની કિંમતમાં ફેરફાર કેવો થશે? તો આપણે x ની જગ્યાએ હવે શું મૂકવું પડશે? x ડેલ્ટા y, સોરી ડેલ્ટા x। તો આનો જે બિંદુ છે એના યામ કેવા થશે? x યામ થશે x ડેલ્ટા x, અને y યામ શું થશે? f of x ડેલ્ટા x થશે કે નહીં? અથવા તો આપણે એમ પણ કહી શકીએ, જો અહીં x માં ફેરફાર કર્યો તો y માં ફેરફાર કેટલો થાય? ડેલ્ટા y જેટલો। એટલે કે અહીંયા જો આનો y યામ આપણે y જ રાખ્યો હોત f of x ની જગ્યાએ, તો એની બાજુના બિંદુમાં ફેરફાર શું થયો હોત? ડેલ્ટા y જેટલો। કેમ કે અહીંયા જો આપણે x માં થોડો ઘણો ફેરફાર કરશું તો એ જ પ્રમાણે y માં પણ ફેરફાર નહિવત જ થશે। પણ અહીંયા ડેલ્ટા x છે તો અહીંયા ડેલ્ટા x જ આવે એવું જરૂરી નથી, ત્યાં y માં ફેરફાર થયો એટલા માટે આપણે ત્યાં લખશું ડેલ્ટા y। હવે આની ઉપરથી આપણે ચર્ચા કરીએ। મેં એક વિધેય લીધેલ છે y બરાબર f of x। પછી આપણે શું કર્યું? જો x માં ડેલ્ટા x જેટલો ફેરફાર કરીએ તો શું થશે? x માં ડેલ્ટા x જેટલો ફેરફાર, અહીંયા આપણે વધારો કર્યો છે તો આપણે લખીએ વધારો કરીએ એમ, ઘટાડો કરીએ તો ડેલ્ટા x જેટલો ઘટાડો કર્યો હોય તો માઈનસ ડેલ્ટા x થાય। એટલે મેં ફેરફાર લખ્યું, પણ આપણે અહીંયા અત્યારે વધારાની વાત કરી છે તો આપણે પ્લસ કરશું। y ડેલ્ટા y ને આપણે શું લખી શકીએ? તો જો અહીંયા હતો y ડેલ્ટા y, જે આ બિંદુનો y યામ છે, અને એ જ બિંદુનો y યામ આપણે અહીંયા પણ લખ્યો છે। શું છે? f of x ડેલ્ટા x લખી શકાય એવું? તો આ આપણે y ડેલ્ટા y બરાબર લખી શકીએ। હવે અહીંયા મેં ડેલ્ટા y લખેલું છે, તો ડેલ્ટા y ને આપણે આમ પણ લખી શકીએ y ડેલ્ટા y માઈનસ y, એટલે y ઉડી જશે તો વધશે શું? ડેલ્ટા y જ વધશે। આને આપણે એક કૌંસમાં મૂકી દઈએ તો હવે આ વાતાવરણ શું થયું? ડેલ્ટા y બરાબર આ કોણ છે? f of x ડેલ્ટા x છે। આની જગ્યાએ આપણે લખ્યું માઈનસ y, અને y કોણ છે? f of x છે કે નહીં? હવે આપણે જાણીએ જો dy નો મતલબ લગભગ ડેલ્ટા y જ થાય, અને dx લગભગ ડેલ્ટા x જેટલું જ હોય। તો આ બેને આપણે નિયર ઇક્વલ ટુ છે એવું કહી શકીએ। આપણે આગળ ભણી ગયા છીએ dy અને del y બે વચ્ચેના સંબંધ, અથવા તો બેનો મતલબ શું હોય એ। હવે આપણી પાસે જે વિધેય છે y બરાબર f of x નું છે, આપણે આનું નજીકનું એટલે કે આસન્ન મૂલ્ય જોતું હોય, વિકલનનો ઉપયોગ કરવો છે તો વિકલન આવવું જોઈએ। આનું આપણે વિકલન કરીએ એટલે dy/dx થશે, f of x નું થશે f dash of x, ડેલ્ટા આ dx છેદમાં છે સામે જશે તો ગુણાકારમાં આવશે અહીંયા। હવે આ dy ની જગ્યાએ આપણે શું લખી શકશું? ડેલ્ટા y લખી શકાય।
તો અહીંયા આવશે ડેલ્ટા y f ડેશ ઓફ x એને આપણે એમ નામ રાખશું અને આ dx એટલે શું લખી શકાય ડેલ્ટા x હવે ડેલ y આ ડેલ્ટા y નો મતલબ શું છે તો જો આપણે અહીં લખેલો છે તો આ કિંમત આપણે અહીં મૂકી શકીએ તો આને અહીંયા લખશું તો f of x ડેલ્ટા x માઈનસ f of x બરાબર આ સામે આવશે f ડેશ ઓફ x ડેલ્ટા x આમાંથી આપણે જો આને કરતા બનાવશું તો આ સામે જશે એટલે પ્લસ થશે તો આનું વાતાવરણ કેવું આવશે જો અહીં લખ્યું છે આપણે f of x ડેલ્ટા x બરાબર આ સામે ગયું પ્લસ થયું f of x પ્લસ આ પદ તો અહીંયા છે f ડેશ ઓફ x ડેલ્ટા x હવે અહીંયા મેં આની વચ્ચે નિશાની કંઈક અલગ કરેલી છે બરાબર એ નથી જો એ બરાબર અહીંયા સુધી મેં બરાબરની અત્યારે વાત કરી પણ આપણે માત્ર અત્યારે સમજવા માટે પણ ખરેખર આપણે જે મૂલ્યો મેળવીએ છીએ આસન્ન મૂલ્યો છે એટલે કે નજીકની કિંમત આપશે એટલે આપણે આ લગભગ બરાબરની નિશાની કરેલી છે એ આ રીતે પણ કરી શકશું એ રીતે પણ ચાલશે હવે આપણે આ પરિણામ મેળવવું પણ આનો ઉપયોગ કઈ રીતે અને ક્યાં કરવાનો છે માની લ્યો કે આપણે 25.2 નું વર્ગમૂળ કાઢવું છે તો આને આપણે થોડીક વાર આમ લખી શકીએ y બરાબર આને આપણે કહી દઈએ y હવે y ની અંદર 25.2 છે તો આપણે આની અંદરથી એવી કોઈ સંખ્યા કાઢી શકીએ કે જેનું વર્ગમૂળ આપણે જાણતા હોય અને આની નજીકની હોય તો 25 નું વર્ગમૂળ કાઢી શકાય જો તો આને આમ લખાય √25 + 0.2 લખી શકાય આમાંથી 25 છે એને આપણે x ધારી લઈએ x બરાબર 25 0.2 એટલે એની નજીકની કિંમત 0 ની નજીકની કિંમત છે તો આપણે એને ડેલ્ટા x કહી શકીએ આ થઈ ગયો આપણો ડેલ્ટા x 0.2 તો હવે આ વિધેય કેવું થયું તો આ વિધેય હવે f of x + ડેલ્ટા x પ્રકારનું થાય જો y બરાબર x + ડેલ્ટા x તો આના માટે આપણે હવે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ આપણે મેળવવાનું શું છે આ અને આ એટલે કોણ f of x + ડેલ્ટા x છે તો આની કિંમત મેળવવા માટે આપણે આની અંદર કિંમત મૂકવાની તો f of એટલે કે આ f of x + ડેલ્ટા x બરાબર છે શું પહેલા તો f of x આના બરાબર આપણે આ પદ લખવાનું છે તો x ને શું ધાર્યો 25 તો f of x એટલે શું થશે x માં ખાલી 25 જ લેવાના છે પણ વિધેય છે વર્ગમૂળ વાળું તો એનો મતલબ આના બરાબર થશે √x જો આમાંથી આપણે 25 ને ખાલી x જ કીધો છે અને વિધેય આપણું વર્ગમૂળ વાળું હતું તો વિધેય તો જેવું છે એવું જ રહેશે આની અંદર 25 મૂકશું તો આનો જવાબ કેટલો આવશે 5 તો f of x બરાબર 5 મળ્યા એનો મતલબ એમ કે અહીંયા મૂકવાના છે આપણે 5 વત્તા f dash of x એટલે આનું વિકલન તો f dash of x બરાબર આનું વિકલન થશે 1/2 √x થશે કે નહીં હવે √x એટલે કોણ 5 અહીંયા 5 મૂકશું તો 5 2 10 એટલે આ થઈ જશે 1/10 તો અહીંયા આવશે 1/10 ડેલ્ટા x ગુણાકારમાં છે અને ડેલ્ટા x કોણ છે 0.2 ને આપણે અહીંયા લખી શકીએ તો આ શું થયું હવે 5 + 10 હજી ઉપર જશે 0.02 સરવાળો કરશું 5.02 અને આ શું મળે છે f of x + ડેલ્ટા x અને એ કોણ હતું √25.2 તો આ આપણને આનું નજીકનું વર્ગમૂળ મળે છે તમે કેલ્ક્યુલેટરમાં ચેક કરી શકો એની અંદર કદાચ આવું મળશે 5.0199 એવી રીતે પોઈન્ટ પછી અહીંયા 1 હોય એના પછી 5 કે એના કરતા મોટો આંકડો હોય તો આગળમાં 1 ઉમેરીએ એટલે લગભગ 2 જ થશે તો આ રીતે કોઈ પણના આસન્ન મૂલ્યો આપણે મેળવી શકીએ એના માટે માત્ર આ એક વસ્તુ જ આપણે યાદ રાખવાની છે આ યાદ રહી ગયું તો આપણું કામ બહુ સરળ છે પણ અહીંયા જરૂરી નથી કે આપણને વર્ગમૂળ જ પૂછે આપણને એમ પણ પૂછે કે 27.3 નું ઘનમૂળ એટલે કે 1/3 તો સિસ્ટમ આપણી આ જ રહેશે આમાં કાંઈ ફેરફાર થશે નહીં આ બધું આપણને માનો કે યાદ ના રહીએ તો આપણને કાંઈ વાંધો નથી પણ આ સૂત્રને આપણે યાદ રાખશું
આની ઉપરથી જ આપણે પ્રત્યેક આસન મૂલ્યોના પ્રશ્નો મેળવવાના છે।